ભાઈ તો અમારા કાંતિ ભુવાજીના આશીર્વાદથી આ સ્ટેજ છે ભાઈ. ગરીબના વર્તાની માતા ભાઈ દરેક ને મારી દાણોદની માતાના રોમ શીખ્યા બરોબર. આ નેહડે કદાચ હું દાણોદની માતા ઉતર્યો ભાઈ પ્રવીણ ભાઈ બરોબર. ભાવના મેળે હું માતા આવી છું અને બરોબર વડગામ તાલુકાથી કદાચ આ કોટડા ગામે કદાચ ઉતરીશું બરોબર. તારી સતી શિકોતરને મળીને કદાચ આવી છું અને બરોબર આ મોડવે ખમાના હસી આલી નજોત મારું નામ ધોળિયાની માતાની ભાઈ ધૈણો જતે ગોમની ધુડિયાનું રે નો ધૈણો જતે ગોમની ધુડિયાનું રે નો આઈ મારી વાઘવાળી પ્રભુ મારી માં વેળાની માતા એટલું કહીને જઉં છું પરવીણ ભાઈ કે ભાઈઓ ભેળા રહેજો. જો કદી ભાઈ ને કુટુંબ ભેળવું છે ને તો કોઈ દાડો આખે વખો નહીં આવે. પછી આ દેવના થઈને રહેજો. હોનું ખાજો ચોધી ખાજો પણ આ દેરાનું વેણ ન ખાતા ને. કારણ રંગમાંથી રાજા કદાચ બનાયા હોય તો આ માતાએ બનાયા છે. આ તમને જોઈને વસ્તી આવી નહીં પણ આ દેરાના ભાવને જોઈને આવી છે. તે ભાવના મેળામાં કોદાળો કભાવ નહીં આવે શૈલેષભાઈ. આવા મારા ઝાપડીના ભગવાન બોલું છે ભાઈ. પછી આજ તો કોઈ જોવા આવ્યું છે, કોઈ હોબળવા આવ્યું છે અને કોઈ દેવના આશી લેવા આવ્યું છે. તો જેવો જેવો ભાવ લઈને આયા છું એવો દરેકનો ભાવ આ દીવાવાળી માતા પૂરો કરશે ભાઈ. અરે હાથ કરું તો આવશે માડી હાથ કરું તો આવશે હાથ કરું તો આવશે માડી હાથ કરું તો આવશે હે માડી કમલેશ તને વિનવે માડી સમરે વેલિયા આવશે. પછી ભાઈ કાળી રાતના ઓઢણની માતા છું ભાઈ. પછી તમારા દીવાવાળી માતા કદાચ રાજી છે ને એને નમીન હેડશો તો દુનિયા આગળ નમવાની જરૂર નહીં આવે. કારણ કે ગોખલામાં કદાચ નેનો અમથો દીવો થતો હોય પણ એ દીવે કદાચ તમે રોમ મૂકો તમારા ઓતડે વિશ્વા મૂકો ને ભાઈ તો એ દેરું હોનાનું બને છે ભાઈ. પછી ઘરના મા બાપની સેવા કરજો. કારણ સાચું માવતર એ છે લ્યા. તમારા ઘરના માવતર કદાચ રાજી છે ને તો 100% ડુંગરા વાળી રાજી રાજી લે ભાઈ. હા અલાઈ ઉપર વાળે દેશી ઢોલ વાગે પરદેશીડા ઉપર વાળે દેશી ઢોલ વાગે ઉપર વાળે દેશી ઢોલ વાગે પરદેશીડા ઉપર વાળે દેશી ઢોલ વાગે રે. પછી ભાઈ દેરું મળ્યું છે બહુ દુઃખમાં મળ્યું છે વીરા. એના ભાવને કોઈ દાડો ભૂલતા નહીં અને એને કોઈ દાડો નહીં વિહારો ને તો દેરું કોઈ દાડો તમને નહીં વિહારે. હાલ બધો ચોપલી માતા છું
અને ભર દાદા મેં પ્રવીણ બોલીને જાઉં છું કે બરોબર આ કોટડાના નેહડે અન તારા ગોમના ગોદરે તારી માતાના ઢોલ વાગશી આવો મારા દેવના પરદેશી હા ભાઈ. વાગે તો વાગવા દે રે પરદેશીડા વાગે તો વાગવા દે ભાઈ ભુવા દાદાસી અન થોડી ઘણી આશી આલી છે એ આશીની પૂણ તમારા નેહડે બંધાઈ જાય અમારા દેવના